હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે ઘઉંના લોટની લાપસી બનાવવાના છે. તો આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો એટલે અમારા નવા વિડીયો સૌ પ્રથમ તમે જોઈ શકો. ઘઉંના લોટની લાપસી બનાવવા માટે આપણે આ રીતનો જાડો લોટ લેવાનો છે અને લોટ છે આપણે ભાખરીનો લોટ હોય એ રીતનો લેવાનો છે અને 3 કપ મેં લોટ લીધો છે. લોટમાં આપણે તેલનું મોણ દઈ દઈશું. તો 3-4 ચમચા જેટલું આપણે તેલ લઈ લઈશું. હવે આપણે હાથે તેને મિક્સ કરી દઈએ. તો આ રીતે આપણે સરખી રીતે લોટમાં ભળી જાય એ રીતને આપણે તેલને મિક્સ કરી દેવાનું છે. આપણું તેલ છે એ સરસ લોટમાં ભળી ગયું છે અને આપણે હાથેથી મુઠ્ઠી વારી અને જોઈ લઈશું. અને આ રીતે આપણે મુઠ્ઠી વારીએ અને આ રીતના લોટ છે એ બધો ભેગો થઈ જાય એટલે આપણું મોણ છે એ માપનું જ છે. હવે આપણે લોટને શેકવાનો છે. તો શેકવા માટે આપણે એક કડાઈ લીધી છે અને કડાઈ છે એ જાડા તરિયાની લેવાની છે. હવે આપણે લોટ એમાં નાખી અને લોટને શેકી લેવાનો છે. આપણે તવી થાય તે આ રીતના હલાવતા રહેશું જેથી કરીને લોટ છે એ તરીએ ચોટે નહીં. અને લોટ છે એ આપણે બદામી રંગનો થાય ત્યાં સુધી શેકવાનો છે અને લોટ શેકાઈ જશે એટલે એની સુગંધ સરસ આવશે એટલે આપણે ખ્યાલ આવી જશે કે આપણો લોટ શેકાઈ ગયો છે. અને આ રીતે તમારે તવી થાય તે હલાવતા રહેવાનું જેથી કરીને તરીએથી લોટ દાજે નહીં. આપણો લોટ છે એ સરસ શેકાઈ ગયો છે અને બદામી રંગનો થઈ ગયો છે અને લોટની સુગંધ સરસ આવે છે. હવે આપણે લોટને કાઢી લઈશું બીજા વાસણમાં. તો જે વાસણમાં આપણે લોટનું મોણ આપ્યું હતું એ જ વાસણમાં મેં કાઢી લીધો છે. હવે આપણે લોટ બધો કાઢી લીધો છે. હવે આપણે એ જ કડાઈમાં આપણે ગોળ લઈ લઈશું. હવે 3 કપ આપણે લોટ લીધો હતો એ જ કપથી આપણે 1 કપ જેટલો ગોળ લેવાનો છે અને તમારે વધારે મીઠું ખાતા હોય તો થોડોક વધારે નાખી દેવાનું. અને 2 કપ આપણે પાણી લઈ લઈશું. અને ગોળ છે મેં દેશી લીધો છે અને આમાં તમે કોઈ પણ ક્વોલિટીનો ગોળ લઈ શકો છો. હવે આપણે ગેસ ચાલુ કરી અને ગેસ ઉપર મેલી દઈશું અને અડધી વાટકી જેટલું આપણે એમાં ઘી નાખી દઈશું. અને તમે ઘી ઓછું ખાતા હોય તો તમે તેલ પણ નાખી શકો. મેં અત્યારે ઘી લીધું છે. હવે આપણે ઘી નાખી અને ગોળ અને પાણીને ગરમ થવા દઈશું અને પાણી ગરમ થશે એટલે ગોળ છે એ ઓગળી જશે. અને આ રીતે આપણે તવી થાય તે હલાવી અને ફૂલ ગરમ થવા દેવાનું છે. અને પાણીનો ઉફાણો આવે ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો ગોળના પાણીનો ઉફાણો આવી ગયો છે. હવે ઉફાણો આવ્યા પછી આપણે 2 મિનિટ માટે પાકવા દેવાનું છે પાણીને. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં લોટ નાખી દઈશું અને લોટ છે આ રીતના આપણે એક જ જગ્યાએ ઢગલી કરવાની. આ રીતે આપણે લોટ નાખી દીધો છે અને તમે જોઈ શકો છો
મેં એક જ જગ્યાએ નાખ્યો છે. તો હવે આપણે વેલણ લીધું છે અને વેલણમાં મેં તેલ લગાવી દીધું છે. આપણે વેલણમાં તેલ લગાવશું એટલે લોટ છે એ ચોટશે નહીં. હવે આ લોટને ઢગલી કરેલી છે એમાં આપણે વેલણથી ખાડો પાડી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને 2-3 મિનિટ માટે એને પાકવા દઈશું, જેથી કરીને લોટ છે એ સરસ ચડી જશે. તો 2-3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલી અને વેલણ લઈને હલાવી લેશું. તો આપણે વેલણથી આ રીતે હળવા હાથે હલાવશું. અત્યારે એમાં પાણીનો ભાગ હોય એટલા માટે આપણે એક હારે નહીં હલાવવાની. હવે આપણે એમાં પાછું ઢાંકણ ઢાંકી અને પાછી 2-3 મિનિટ રહેવા દેશું. તો 2-3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે વેલણથી એને સરખી રીતે હલાવી લેવાની છે. તો આ રીતે આપણે સરખી રીતે હલાવી અને લોટને મિક્સ કરી દઈએ. તો પહેલાં આપણે હળવા હાથે હલાવવાની અને પછી આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો પાણીનો ભાગ હતો એ બધો લોટમાં શોષાઈ ગયો છે અને હવે આપણી લાપસી છે એ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે વેલણથી સરખી રીતે એને મિક્સ કરી દઈએ. હવે આપણે ઢાંકણ ઢાંકી અને 1 મિનિટ માટે રહેવા દઈશું. તો 1 મિનિટ થઈ ગઈ છે અને આપણી લાપસી છે એ સરસ તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. તો તમને આ કાઠિયાવાડી લાપસી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણે લાપસીને સર્વ કરી દઈએ. તો સર્વ કરવા માટે મેં એક સ્ટીલની ડીશ લીધી છે. હવે આ રીતે આપણે લાપસીને એમાં સર્વ કરશું અને ઉપરથી આપણે ઘી નાખી દેવાનું અને ઘી નાખી અને હાથેથી એને સરખી રીતે મિક્સ કરી અને પછી તમે ખાઈ શકો છો.